પશુપતિનાથ એનિમલ પેરાડાઇઝ ચેનલમાં તમારો સ્વાગત છે। પશુપતિનાથ જીવદયા ટ્રસ્ટમાં 75 ડેઝનો આજે ચોથો દિવસ છે। હું એક એવી ગૌશાળાનું નિર્માણ કરવા માગું છું ત્યાં આજીવન ગાય માતાની સેવા થઈ શકે। જે રોડ પર નિરાધાર રખડે છે તેને એક સારી રીતે સારવાર થઈ શકે અને એક સારો ખોરાક પૂરો પાડવામાં આવે। તો તમે બધાએ મારી સાથે જોડાવ। કાલે જે તમે વાછડી જોયેલી હતી તે જો એવી રિકવર થયેલી નહોતી, એટલે ત્યારબાદ અમે તેને ફરીથી બેન્ડેજ માર્યો। હવે તેની કન્ડિશન પહેલાં કરતાં સારી છે। જય ગૌ માતા।